જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. જ્યારે કોઈ વ્યક્તિ ગુરુ શબ્દ સાંભળે એટલે સામાન્ય રીતે મનમાં શું વિચાર આવે? હા, મોટે ભાગે તો એમ જ થાય કે કોઈ એવા માર્ગદર્શક જે આપણને દુનિયામાં સાચો રસ્તો બતાવશે. બરાબર. કોઈ એવા વ્યક્તિ જે આપણને શું કહેવાય જીવનની મુશ્કેલીઓનો સામનો કરતા શીખવાડે અથવા સમાજમાં એક મોભાદાર સ્થાન પ્રાપ્ત કરવાનો રસ્તો બતાવે. લૌકિક દૃષ્ટિએ તો એવું જ મનાય છે. પણ શું એવું બની શકે કે સાચા ગુરુનું કામ દુનિયામાં જીવતા શીખવાડવાનું નહીં, પણ આ દુન્યવી માયામાંથી આપણને પૂરેપૂરા બહાર કાઢી લેવાનું હોય? હા, બિલકુલ. અને આપણો પુષ્ટિમાર્ગ તો આ જ સમજાવે છે. સાચી વાત છે. આવતીકાલે અષાઢ સુદ પૂનમ છે, જેને આખો સંસાર ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવે છે. પણ આજના આ ઊંડાણપૂર્વકના સત્સંગમાં આપણે એ સમજવાનું છે કે આપણા પુષ્ટિમાર્ગમાં ગુરુરૂપી હોકાયંત્રની દિશા દુનિયા તરફ નહીં, પણ ક્યાંક બીજે જ ઇશારો કરે છે. ચોક્કસ. અને આ દિશાને સમજવા માટે આપણે સૌથી પહેલા એક ઐતિહાસિક અને આધ્યાત્મિક સંદર્ભ સમજવો બહુ જરૂરી છે. જુઓ, અષાઢ સુદ પૂનમના આ પવિત્ર દિવસને આપણે માત્ર ગુરુ પૂર્ણિમા જ નહીં, પરંતુ વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખીએ છીએ. અચ્છા, વ્યાસ પૂર્ણિમા. હા, આ માત્ર કોઈ એક દિવસની ઉજવણી નથી, પણ હજારો વર્ષ જૂની એક અદ્રશ્ય સાંકળ છે. અદ્રશ્ય સાંકળ. હા. એટલે કે પેલી જ્ઞાનની પરંપરાની વાત થઈ રહી છે. બરાબર પકડ્યું. મહર્ષિ વેદવ્યાસજીએ જ આપણી સમગ્ર ભારતીય જ્ઞાન પરંપરા, વેદો, ઉપનિષદો અને પુરાણોનું સંકલન કર્યું હતું. જ્ઞાન છે ને, એ કોઈ પુસ્તકમાંથી સીધું નથી આવતું. એ તો એક અનુભવ છે. બિલકુલ. એક અનુભવ છે જે ગુરુ દ્વારા શિષ્યમાં પ્રવાહિત થાય છે. જો મહર્ષિ વેદવ્યાસજીએ આ જ્ઞાનનું સંકલન ન કર્યું હોત ને, તો આજે આપણી પાસે શ્રીમદ ભાગવતજી જેવા અદ્ભુત ગ્રંથો ન હોત. ખરેખર. એટલે આ દિવસ માત્ર કોઈ એક વ્યક્તિની પૂજાનો નથી. ના, આ સમગ્ર જ્ઞાન પરંપરા અને ગુરુ પરંપરા પ્રત્યે હૃદયપૂર્વક કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અવસર છે. કારણ કે આ જ પરંપરામાંથી તો આપણા પુષ્ટિમાર્ગનું પ્રાગટ્ય થયું છે. જ્ઞાન પરંપરાની વાત પરથી મને એક બહુ જ રસપ્રદ વિચાર આવે છે. જો આપણે વ્યાસજીની આ વિશાળ જ્ઞાન પરંપરાથી શરૂ કરીને પુષ્ટિમાર્ગમાં ગુરુના ચોક્કસ કાર્ય તરફ જઈએ ને, તો એક બહુ મોટો તફાવત દેખાય છે. કેવો તફાવત? એટલે હું હંમેશા એક સરખામણી કરું છું. એ લૌકિક દુનિયામાં ગુરુ એક હોકાયંત્ર, એટલે કે પેલું કંપાસ હોય ને, એના જેવા હોય છે. હા, દિશા બતાવવા માટે. બરાબર. ધારો કે કોઈ વ્યક્તિ એક અજાણ્યા જંગલમાં ભૂલી પડ્યું હોય, તો હોકાયંત્ર તેને ભૌતિક ઉત્તર દિશા બતાવીને જંગલમાંથી બહાર કાઢે. પણ પુષ્ટિમાર્ગમાં ગુરુ માત્ર આ સંસારના જંગલમાંથી બહાર કાઢવા પૂરતા સીમિત નથી, ખરું ને? સાચી વાત છે. તો એક શુદ્ધ પુષ્ટિમાર્ગીય ગુરુ કેવી રીતે કામ કરે છે? આ હોકાયંત્રવાળું દ્રષ્ટાંત તમારું બહુ જ સચોટ છે. પણ તેમાં આપણે એક આધ્યાત્મિક સિદ્ધાંત ઉમેરવાની જરૂર છે. જુઓ, ભૌતિક હોકાયંત્ર પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રથી ચાલે છે. લૌકિક ગુરુઓ જીવને સંસારના ચુંબકીય ક્ષેત્ર તરફ ખેંચે છે. એટલે કે પૈસા, પ્રતિષ્ઠા અને સામાજિક સફળતા તરફ. બિલકુલ. પરંતુ પુષ્ટિમાર્ગી ગુરુદેવ એવું દિવ્ય હોકાયંત્ર છે જે બ્રહ્મ સંબંધથી ચુંબકીય બનેલું છે. તે આપણા જીવની આખી ફ્રીક્વન્સીઝ બદલી નાખે છે. અરે વાહ! એટલે સંસારના મોહમાંથી કાઢીને સીધા શ્રી ગોવર્ધનનાથજીના ચરણારવિંદ તરફ આપણી દિશા સેટ કરી આપે? એકદમ સાચું. જો આપણે પુષ્ટિમાર્ગીય સિદ્ધાંતોનું વિશ્લેષણ કરીએ ને, તો સાચા ગુરુની વ્યાખ્યા અને તેમની કાર્યપદ્ધતિ મુખ્યત્વે 3 સ્તરો પર કામ કરે છે. તો એ 3 સ્તરો કયા છે? સૌથી પહેલો અને પાયાનો સ્તર છે કે સાચા ગુરુ એ છે જે આપણને શ્રી ઠાકોરજીના અલૌકિક સ્વરૂપનો બોધ કરાવે. સ્વરૂપનો બોધ એટલે? એટલે કે આપણા નિજ મંદિરમાં બિરાજતા પ્રભુ એ કોઈ ધાતુ કે પાષાણની મૂર્તિ નથી, પણ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ નંદનંદન છે, તેવો દૃઢ ભાવ આપણા હૃદયમાં પ્રગટ કરે. પણ અહીં મારે એક પ્રશ્ન પૂછવો છે. આ સ્વરૂપ બોધની વાત સાંભળવામાં જેટલી સરળ લાગે છે ને, વાસ્તવમાં તે બહુ જટિલ છે. હા, એ તો છે. કારણ કે જ્યારે કોઈ સામાન્ય માણસ પહેલીવાર પ્રભુના દર્શન કરે, ત્યારે તેની ભૌતિક આંખો તો ધાતુ કે ચિત્ર જ જુએ છે. તો એક ગુરુ આ દૃષ્ટિ કેવી રીતે બદલી શકે? આ પરિવર્તન કેવી રીતે આવે છે? બહુ જ સુંદર પ્રશ્ન. જુઓ, આ પરિવર્તન કોઈ જાદુથી નથી આવતું, પણ તે ભાવના જાગરણથી આવે છે.
લૌકિક શિક્ષક આપણા મગજને માહિતી આપે છે, જ્યારે પુષ્ટિમાર્ગીય ગુરુ આપણા હૃદયમાં સૂતેલા ભાવને જાગાડે છે. જ્યારે ગુરુદેવ આપણને મંત્ર આપે છે ને, ત્યારે તે આપણા અંદરના નેત્ર ખોલી નાખે છે. અચ્છા. ત્યાર પછી જ્યારે કોઈ વૈષ્ણવ પોતાના નિજ મંદિરમાં પ્રભુને જુએ છે, ત્યારે તેને ધાતુ નથી દેખાતી. તેને નંદાલયમાં ખેલતા અને લાડ લડાવતા સાક્ષાત બાળકૃષ્ણ દેખાય છે. આ જ સ્વરૂપબોધ છે. અદ્ભુત. એટલે કે દૃષ્ટિ એ જ રહે છે, પણ દૃષ્ટિકોણ પૂરેપૂરો બદલાઈ જાય છે. બિલકુલ. અને જ્યાં સુધી આ સ્વરૂપબોધ ન થાય ને, ત્યાં સુધી બીજી બાબત શક્ય જ નથી, જે છે જીવને પ્રભુની શરણમાં લઈ જવું. શરણાગતિ. હા. આપણે સૌ અનાદિકાળથી સંસારમાં ભટકી રહેલા જીવ છીએ. આપણામાં અહંકાર હોય છે કે હું બધું કરી શકું છું. ગુરુદેવ આપણને એ અહંકારમાંથી મુક્ત કરીને સમજાવે છે કે આપણે અસહાય છીએ. તેઓ આપણો હાથ પકડીને આપણને શ્રી ઠાકોરજીના શરણે મૂકે છે. બરાબર. એટલે શરણાગતિનો અર્થ એ નથી કે આપણે નિષ્ક્રિય થઈ જવાનું છે. ના ના. શરણાગતિનો અર્થ છે કે હવે આપણા જીવનનો દોરી સંચાર સંપૂર્ણપણે પ્રભુના હાથમાં છે. આ સમર્પણનો ભાવ ખરેખર જીવને મુક્તિનો અહેસાસ કરાવે છે. અને આ બંને પ્રક્રિયાઓ પૂરી થયા પછી જ ત્રીજી અને સૌથી મહત્વની બાબત આવે છે. તે આપણને પ્રત્યક્ષ રીતે શ્રી ઠાકોરજીની સેવા તરફ દોરી જાય છે. સેવા. હા, આ બહુ જ અગત્યનું છે. પુષ્ટિ માર્ગમાં આપણે પૂજા નથી કરતા, આપણે સેવા કરીએ છીએ. પ્રભુના શ્રી અંગને ક્યાંય શ્રમ ન પડે, પ્રભુને અનુકૂળતા રહે એવો સ્નેહભર્યો માર્ગ જો કોઈ આપણને બતાવી શકતું હોય ને, તો તે માત્ર અને માત્ર આપણા ગુરુદેવ છે. સાચી વાત છે. તો શું આ જ કારણથી આપણે પૂજા નહીં પણ સેવા કહીએ છીએ? કારણ કે પૂજા તો કોઈ પણ મૂર્તિની થઈ શકે. હા, જેમાં નિયમો અને મંત્રોનું પ્રાધાન્ય હોય. બરાબર. પણ સેવા તો માત્ર કોઈ જીવંત સ્વરૂપની જ થઈ શકે ને, જેમાં નિયમો કરતાં ભાવ અને સ્નેહનું પ્રાધાન્ય વધારે હોય. 100% સાચી વાત. સેવામાં પ્રભુની સુખ સગવડ જોવાય છે, જ્યારે પૂજામાં માત્ર વિધિ-વિધાન જોવાય છે. ગુરુ આપણને એ વિધિમાંથી કાઢીને સ્નેહમાં જોડે છે. વાહ! આ 3 સ્તરો, સ્વરૂપનો બોધ, પ્રભુનું શરણ અને પ્રત્યક્ષ સેવા, આ ત્રણેય બાબતોએ ગુરુતત્વનો આખો અર્થ જ સ્પષ્ટ કરી દીધો. હા, બિલકુલ. હવે જો ગુરુ આપણને આટલી સહેજતાથી શ્રી ઠાકોરજી સુધી લઈ જતા હોય, તો સ્વાભાવિક રીતે જ મનમાં એ પ્રશ્ન થાય કે આપણા આ પુષ્ટિ માર્ગમાં આપણે કોનું ધ્યાન ધરવાનું છે? આ ગુરુતત્વનું માળખું ખરેખર શું છે? આ સમજવું અત્યંત જરૂરી છે, કારણ કે પુષ્ટિ માર્ગમાં ગુરુતત્વ કોઈ એક વ્યક્તિ પૂરતું સીમિત નથી. આપણે આ ગુરુતત્વને સમજવું હોય ને, તો મુખ્યત્વે 2 સ્વરૂપોનું સ્મરણ કરવું પડે. હા, 2 સ્વરૂપો. હા, અને આ બંને સ્વરૂપો વચ્ચેનો સંબંધ સમજવો પડે. આપણે આ બંને સ્વરૂપો પ્રત્યે સમાન કૃતજ્ઞતા અને અતૂટ શ્રદ્ધા રાખવાની હોય છે. હા, અને આ બંને સ્વરૂપો વિશે વાત કરતા પહેલા મને એક બહુ જ સુંદર અને જાણીતું કીર્તન યાદ આવે છે. કયું? જ્યારે પણ કોઈ વૈષ્ણવ મેરે ગુરુ શ્રી વલ્લભ સાંભળે છે ને, ત્યારે હૃદયમાં એક અનોખો ભાવ પ્રગટે છે. એ કીર્તનની એક પંક્તિ છે. હા, દિયો બ્રહ્મ સંબંધ. બિલકુલ. દિયો બ્રહ્મ સંબંધ લીધો શરણ મેં, પધરાઈ પ્રભુ કી સેવા. આ એક જ પંક્તિમાં જાણે આખો પુષ્ટિમાર્ગ અને ગુરુની આખી કાર્યપદ્ધતિ સમાઈ ગઈ છે. એકદમ સાચી વાત. ગુરુએ આપણને બ્રહ્મ સંબંધ આપ્યો, આપણને શરણમાં લીધા અને આપણા નિજ મંદિરમાં પ્રભુની સેવા પધરાવી આપી. આ માત્ર શબ્દો નથી, આ આખું એક આધ્યાત્મિક પ્રવાહ છે. તમે જે આ પંક્તિનો ઉલ્લેખ કર્યો છે ને, તે ખરેખર આપણે આજના આ વિશ્લેષણનું કેન્દ્રબિંદુ છે. તમે જે 2 સ્વરૂપોની વાત પૂછી, તેની સમજૂતી આ જ કીર્તનમાં છુપાયેલી છે. અચ્છા, તો ચાલો એને સમજીએ. જુઓ, સૌપ્રથમ સ્વરૂપ છે આપણા જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજી. મહાપ્રભુજી એ કોઈ સામાન્ય આચાર્ય ન હતા. તેઓ એ જ સ્વરૂપ છે જેમણે આ કળિયુગમાં દૈવી જીવોના ઉદ્ધાર માટે સાક્ષાત શ્રીનાથજીની આજ્ઞાથી આ પુષ્ટિ ભક્તિ માર્ગ પ્રગટ કર્યો. એટલે કે તેઓ પુષ્ટિ માર્ગના આદિસ્થાપક છે. પણ તેમનું સૌથી મોટું પ્રદાન શું છે? તેમનું સૌથી મોટું પ્રદાન છે બ્રહ્મ સંબંધ. તેમણે શ્રાવણ સુદ 11ની મધ્યરાત્રિએ ગોકુળમાં ઠકુરાણી ઘાટ પર પ્રભુ પાસેથી બ્રહ્મ સંબંધનો ગદ્ય મંત્ર પ્રાપ્ત કર્યો. હા, ઠકુરાણી ઘાટ પર. બરાબર. આ કોઈ સામાન્ય ઐતિહાસિક ઘટના નથી. આ એક બ્રહ્માંડીય જોડાણ હતું. જીવ અનાદિકાળથી પ્રભુથી છૂટો પડી ગયો હતો
અને આ જોડાણ તૂટી ગયું હતું. શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ એ તૂટેલા જોડાણને ફરીથી સ્થાપિત કર્યો. તેમણે આપણા જેવા દોષિત જીવોને આ મંત્ર આપીને સેવાનો રાજમાર્ગ બતાવ્યો. જો શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય ન થયું હોત ને તો આજે એક પણ જીવ પોતાના ઘરમાં પ્રભુની ઝારીજી ભરવાને લાયક ન હોત. ખરેખર ઝારીજી ભરવાનો અધિકાર જ ન મળ્યો હોત. બિલકુલ. તેથી આપણા સર્વોચ્ચ અને આદિ ગુરુ શ્રી મહાપ્રભુજી છે. હા, આ તો જાણે એક વિશાળ પાવર હાઉસની સ્થાપના થઈ ગઈ જેમાંથી ભક્તિની ઊર્જા ઉત્પન્ન થઈ. પણ હવે પ્રશ્ન એ છે કે આ ઊર્જા, આ ભક્તિ આપણા ઘર સુધી, આપણા નિજ મંદિર સુધી પહોંચે કેવી રીતે? હા, અને અહીં જ કદાચ બીજા સ્વરૂપની ભૂમિકા આવે છે, ખરું ને? બરાબર પકડ્યો તમે. અહીં જ બીજું સ્વરૂપ આવે છે, જે છે આપણા પ્રત્યક્ષ ગુરુ, એટલે કે આપણા વલ્લભકુળ બાળક ગોસ્વામી મહારાજ શ્રી. અચ્છા. મહાપ્રભુજીએ જે પરંપરા અને પાવર હાઉસ શરૂ કર્યું ને તેને આજ સુધી જીવંત રાખવાનું કાર્ય આ વલ્લભકુળના આચાર્ય ચરણો કરી રહ્યા છે. તેઓ એ કનેક્શન સમાન છે જે મહાપ્રભુજીની કૃપાને સીધી આપણા હૃદય સુધી પહોંચાડે છે. સાચી વાત છે. જે ગોસ્વામી મહારાજ શ્રીએ આપણને પ્રત્યક્ષ રીતે પોતાના શ્રી હસ્તે કંઠી પહેરાવી છે, આપણા કાનમાં બ્રહ્મ સંબંધનો મંત્ર આપ્યો છે અને આપણને આપણા નિજ મંદિરમાં પ્રભુની સેવા પધરાવી આપી છે, તે આપણા પ્રત્યક્ષ ગુરુ છે. બરાબર. એટલે આજના આ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે આ બંને સ્વરૂપો શ્રી મહાપ્રભુજી અને આપણા પ્રત્યક્ષ ગુરુદેવ આ બંને પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને સમર્પણનો ભાવ વ્યક્ત કરવો એ દરેક વૈષ્ણવની ફરજ છે. બિલકુલ. મહાપ્રભુજીએ જે સેવાનો માર્ગ આપ્યો તેને આપણા નિજ મંદિર સુધી પહોંચાડવાનું માધ્યમ આપણા પ્રત્યક્ષ ગુરુદેવ બન્યા. આ આખી વ્યવસ્થા સમજી લીધા પછી હવે અહીંયા એક બહુ જ મોટો પ્રશ્ન ઊભો થાય છે. કયો પ્રશ્ન? જુઓ, જો ગુરુએ આપણા ઘરે સેવા પધરાવી આપી છે તો દરેક વૈષ્ણવની સ્વાભાવિક ઈચ્છા હોય કે તે પ્રભુને સર્વશ્રેષ્ઠ વસ્તુઓ ધરાવે, પ્રભુને ખૂબ સુંદર રીતે સજાવે. હા, એ તો ભાવ જાગે જ ને. બરાબર. પણ આજે તો પેલું સોશિયલ મીડિયાનો જમાનો છે. ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક પર જ્યારે કોઈ વૈષ્ણવ મોટી હવેલીઓ અને મંદિરોના અદ્ભુત ઉત્સવના દર્શન કરે છે, મોટા ઉત્સવો અને વિશેષ શૃંગાર, હા, ત્યાંના અતિ ભારે અને ભપકાદાર વસ્ત્ર શૃંગાર જુએ, રાજભોગમાં ધરાવાતી અવનવી અને જટિલ સામગ્રીઓ જુએ, ત્યારે મનમાં એવો ભાવ જાગવો બહુ સામાન્ય છે કે હું પણ મારા નિજ મંદિરમાં પ્રભુને આવો જ ભારે શૃંગાર કરું, આવી જ નવી નવી સામગ્રી સિદ્ધ કરીને ધરાવું. સાચી વાત છે. એવું થાય તો આમાં ખોટું શું છે? પ્રભુને તો આપણે શ્રેષ્ઠ જ આપવું જોઈએ ને. પોતાની સાદી અને જૂની પરંપરાને જ કેમ વળગી રહેવું? શું નવી રીતે પ્રભુને લાડ ન લડાવી શકાય? જુઓ, આ આજના સમયની સૌથી મોટી દ્વિધા છે અને તમે બહુ સચોટ પ્રશ્ન ઉઠાવ્યો છે. ભૌતિક દ્રષ્ટિએ જોઈએ તો લાગે કે પ્રભુને મોંઘા અને ભારે વસ્ત્રો ધરાવવામાં શું ખોટું છે. હા, એમ જ લાગે ને. પણ પુષ્ટિમાર્ગીય દ્રષ્ટિએ આનો સીધો જવાબ છે ના, આવું કરવું બિલકુલ યોગ્ય નથી. એવું કેમ? કારણ કે આની પાછળનું મનોવિજ્ઞાન અને ભાવ સમજવા અત્યંત જરૂરી છે. જો પુષ્ટિમાર્ગનો એક સુવર્ણ નિયમ છે કે જ્યાં શ્રી ઠાકોરજી બિરાજે છે ને ત્યાં દરેક હવેલીની, દરેક ઘરની પોતાની એક અલગ સેવા પરંપરા હોય છે, જેને આપણે ગુરુઘરની રીત કહીએ છીએ. અચ્છા, ગુરુઘરની રીત. આની પાછળનો ભાવ શું છે? એટલે ભાવ એ છે કે દરેક વલ્લભકુળ આચાર્યના ઘરમાં શ્રી ઠાકોરજીના જે સ્વરૂપ બિરાજે છે ને તેમની પોતાની એક વિશિષ્ટ રૂચિ હોય છે. તે પરંપરા વર્ષોથી તેમના વડવાઓ દ્વારા સ્થાપિત થયેલી હોય છે અને તે સ્વરૂપને એ રીતની આદત અને અનુકૂળતા હોય છે. હા, બરાબર છે. ત્યાં ઉત્સવો પર વિશેષ વસ્ત્ર શૃંગાર ધરાવવામાં આવે છે અને વિવિધ સામગ્રી સિદ્ધ થાય છે. પરંતુ જ્યારે કોઈ સામાન્ય વૈષ્ણવ પોતાના નિજ મંદિરમાં આની નકલ કરવાનો પ્રયાસ કરે છે ને ત્યારે તે એક બહુ મોટો સિદ્ધાંત ભૂલી જાય છે. કયો સિદ્ધાંત? એ સિદ્ધાંત છે શ્રમ. ઓહ, શ્રમ. હા, આપણા નિજ મંદિરમાં આપણે પ્રભુને આપણા બાળ સ્વરૂપમાં અત્યંત લાડથી બિરાજમાન કર્યા છે. હવે જરા કલ્પના કરો કે એક નાનકડા બાળકને તમે 5-10 કિલોનો મુગટ અને જરીના ભારે વસ્ત્રો પહેરાવી દો તો શું થાય? અરે બાપરે, બાળક તો થાકી જ જાય. વજનથી તેને પીડા થાય, તેને ગભરામણ થાય. દેખાવમાં ભલે તે રાજા જેવું લાગે પણ બાળકના શ્રીઅંગને તો અત્યંત કષ્ટ જ પડે ને. બરાબર. બસ આ જ પુષ્ટિમાર્ગનો મર્મ છે.
બહારથી જોનારા લોકોને તે બહુ જ ભવ્ય પ્રદર્શન લાગશે, પણ પ્રભુના શ્રી અંગને શ્રમ પડશે. સાચી વાત છે. પુષ્ટિમાર્ગમાં પ્રભુને જરા પણ શ્રમ પડે તે આપણને ક્યારેય મંજૂર ન હોય. યશોદાજી ક્યારે પોતાના લાલાને એવા વસ્ત્રો ન પહેરાવે જેનાથી તેને શ્રમ પડે. તો પછી આપણે શા માટે માત્ર અન્યની દેખાદેખી કરીને પ્રભુને શ્રમ આપવો જોઈએ? આ ખરેખર આંખ ઉઘાડનારી વાત છે. આપણી ભક્તિ અને સેવા એ કોઈ પ્રદર્શનનો વિષય નથી, પણ અંતરંગ પ્રેમનો અને પ્રભુની અનુકૂળતાનો વિષય છે. અને તેથી જ સાચો પુષ્ટિમાર્ગી ભાવ એ જ છે કે પોતાના ગુરુઘર અને પોતાની પરંપરાની આજ્ઞા પ્રમાણે જ સેવા સિદ્ધ કરવી. તમારા ગુરુદેવે તમને જે રીત શીખવી છે, જેટલી આજ્ઞા કરી છે, તેટલી જ સેવા કરવી એ જ સૌથી મોટી ગુરુભક્તિ છે. પ્રભુ તમારે ભાવનાના ભૂખ્યા છે, મોટા ઉત્સવોના નહીં. બિલકુલ. કોઈ વૈષ્ણવ પોતાના હાથે અત્યંત પ્રેમથી સિદ્ધ કરેલી એક સામાન્ય સામગ્રી ધરે કે આંખમાં આંસુ સાથે ભરેલી જારીજીનું જલ ધરાવે ને, તો પ્રભુ તે એટલા જ ભાવથી આરોગે છે જેટલા ભાવથી તેઓ 56 ભોગ આરોગે છે. વાહ! ગુરુની આજ્ઞાનું પાલન એ જ શ્રેષ્ઠ સેવા છે. હવે જુઓ, આ સમજી લીધા પછી થોડી પ્રેક્ટિકલ વાત પર આવીએ. ચોક્કસ. કાલે સવારે જ્યારે સૂર્યોદય થશે અને ગુરુપૂર્ણિમાનો પ્રારંભ થશે, ત્યારે એક વૈષ્ણવે પોતાના નિજ મંદિરમાં આ આંતરિક ભક્તિને દૈનિક ક્રિયામાં કેવી રીતે ઉતારવી? માત્ર ગુરુદેવના ચિત્રજી પર ફૂલ ચડાવવા સિવાય ખરેખર કઈ એવી માનસિક અને શારીરિક પ્રક્રિયાઓ છે જેનાથી જીવનું સાચું કલ્યાણ થાય? આ બહુ જ જરૂરી માર્ગદર્શન છે. જો આપણે મનોવૈજ્ઞાનિક અને આધ્યાત્મિક રીતે જોઈએ ને, તો કાલે સવારે ઉઠીને મુખ્ય 4 પ્રક્રિયાઓ કરવાની હોય છે. અચ્છા, 4 પ્રક્રિયાઓ? કઈ કઈ? પહેલી પ્રક્રિયા છે માનસિક ધ્યાન અથવા સ્મરણ. એટલે કે શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજી અને પોતાના પ્રત્યક્ષ ગુરુદેવનું હૃદયથી સ્મરણ કરવું. પણ આ સ્મરણ માત્ર યાંત્રિક રીતે નામ બોલવા પૂરતું ના હોઈ શકે ને? આ ધ્યાનમાં કઈ વસ્તુ વિઝ્યુલાઇઝ કરવાની હોય છે? બિલકુલ સાચું. માત્ર નામ નથી બોલવાના. સવારે ઉઠીને સ્નાન વગેરેથી નિવૃત્ત થઈને શાંત ચિત્તે બેસવું. આંખો બંધ કરીને હૃદયમાં એ દ્રશ્યનું ધ્યાન ધરવું કે જ્યારે વૈષ્ણવે પહેલીવાર પોતાના ગુરુદેવના શ્રીહસ્તે બ્રહ્મ સંબંધ લીધો હતો. અરે વાહ! એ દિવસ યાદ કરવાનો. હા, માનવ મન બહુ ચંચળ છે. તે પોતાની આધ્યાત્મિક શરૂઆત ભૂલી જાય છે. તેથી ગુરુદેવની તે કૃપામય દ્રષ્ટિ, તેમણે કાનમાં કહેલા અષ્ટાક્ષર મંત્રના સ્પંદનો, આ બધું યાદ કરીને હૃદયથી તેમને દંડવત પ્રણામ કરવા જોઈએ. બરાબર. આ વિઝ્યુઅલાઇઝેશન આપણા અહંકારને તોડે છે અને દિવસની શરૂઆત નમ્રતાથી કરાવે છે. આ માનસિક ધ્યાન જ દિવસની કેટલી મંગલમય શરૂઆત કરાવશે. અને ત્યાર પછી આવે છે ભૌતિક સેવા. એટલે કે પોતાના નિજ મંદિરમાં શ્રી ઠાકુરજીની સેવા વધુ ભાવપૂર્વક કરવી. હા, અને મેં સાંભળ્યું છે કે સેવામાં મેરે ગુરુ શ્રી વલ્લભ કીર્તનનું ગાન કરવાથી સેવાનું આખું વાતાવરણ જ બદલાઈ જાય છે. ગાન કરવાથી ખરેખર શું ફેર પડે છે? ગાન કરવાથી સેવાની ફ્રીક્વન્સી અને વાઇબ્રેશન જ બદલાઈ જાય છે. જુઓ, રોજ આપણે સેવા તો કરતા જ હોઈએ છીએ, પણ જ્યારે કોઈ વૈષ્ણવ પ્રભુને સ્નાન કરાવતી વખતે, વસ્ત્ર ધરાવતી વખતે કે ભોગ ધરતી વખતે ધીમા અવાજે આ કીર્તન ગાય છે ને, ત્યારે તેના મનમાંથી કરતા ભાવ, એટલે કે મેં કંઈક કર્યું એવો અહંકાર નીકળી જાય છે. ઓહ, કરતા ભાવ નીકળી જાય? હા, તેના મનમાં સતત એ ભાવ રહે છે કે હું સેવા નથી કરી રહ્યો. મને આ સેવા કરવાનો અધિકાર મારા ગુરુદેવની કૃપાથી મળ્યો છે. પ્રભુ પણ આ નિર્દોષ ભાવ સાંભળીને પ્રસન્ન થાય છે. ખરેખર આ કરતા ભાવ નીકળી જવો એ જ સાચું સમર્પણ છે. અને ત્રીજી બાબત કઈ? ત્રીજી બાબત, જે બહુ જ પ્રચલિત છે, શક્ય હોય તો પ્રત્યક્ષ ગુરુદેવના દર્શન કરવા જવું અથવા ઘરે તેમના ચિત્રજી સમક્ષ માનસિક વંદન કરી ભેટ ધરવી. હા, પણ જુઓ, આ ભેટ ધરવાની વાત આવે ને એટલે ઘણીવાર લોકો માને છે કે ભેટ ધરવી એ માત્ર એક આર્થિક વ્યવહાર છે. પણ આની પાછળનું મનોવિજ્ઞાન શું છે? આ ભેટ ધરવાની ક્રિયા જીવની આસક્તિ કેવી રીતે દૂર કરે છે? આ બહુ જ મોટે ગેરસમજ છે કે ભેટ એ ધનનો વ્યવહાર છે. જો કોઈ ભૌતિક રીતે ગુરુદેવ પાસે જઈ શકે તો ઉત્તમ છે. ન જઈ શકે તો ઘરમાં ચિત્રજી સમક્ષ ભેટ ધરે. બરાબર. ભેટ એ ધનની નહીં પણ સમર્પણની અભિવ્યક્તિ છે. માણસને સૌથી વધારે આસક્તિ પોતાની માલ મિલકત અને મારાપણાની હોય છે. સાચી વાત છે. અહંકાર અને પૈસો.
જ્યારે કોઈ વૈષ્ણવ પોતાની કમાણીમાંથી કંઈક હિસ્સો ગુરુના ચરણોમાં સમર્પિત કરે છે ને ત્યારે તે પ્રતિકાત્મક રીતે પોતાના અહંકારને પોતાની માલિકીના ભાવને સમર્પિત કરે છે. તે એક સાયકોલોજીકલ સ્વીકૃતિ છે કે હે ગુરુદેવ, મારું બધું જ તમારું આપેલું છે અને હું મારું સર્વસ્વ આપના ચરણોમાં સમર્પિત કરું છું. આનાથી જીવ હળવો થાય છે. એટલે કે ભેટ ધરવાથી જીવ દુનિયાવી પકડમાંથી મુક્ત થવાની પ્રેક્ટિસ કરે છે. બહુ સુંદર વાત કહી. અને ચોથી પ્રક્રિયા? છેલ્લી પ્રક્રિયા છે જ્ઞાનની પ્રાપ્તિ. પુષ્ટિમાર્ગીય ગ્રંથોનો પાઠ કરવો. હા, કારણ કે જ્ઞાન વિનાનો ભાવ તો સમય જતાં કદાચ અંધશ્રદ્ધામાં પણ ફેરવાઈ શકે ને? બિલકુલ. ભાવ હોવો જરૂરી છે, પણ જ્ઞાન એ ભાવને દિશા આપે છે. મહાપ્રભુજીએ આપણને શ્રી સુબોધિનીજી, ષોડશ ગ્રંથ જેવા અમૂલ્ય ગ્રંથો આપ્યા છે. સાચી વાત. આજના દિવસે કોઈ પણ એક ગ્રંથ, જેમ કે શ્રી યમુનાષ્ટકમ, નવરત્ન સ્તોત્ર અથવા કૃષ્ણાશ્રય સ્તોત્રનો પાઠ કરવો જોઈએ અને તેનો અર્થ સમજવાનો પ્રયાસ કરવો જોઈએ, જેને આપણે સ્વાધ્યાય કહીએ છીએ. બરાબર. સ્વાધ્યાય. આપણા સિદ્ધાંતોનું જ્ઞાન હોવું એ પ્રભુની સેવામાં વધુ દૃઢતા લાવે છે અને આપણે શા માટે આ બધું કરીએ છીએ તેનું કારણ જીવને યાદ અપાવે છે. આ ચારેય પ્રક્રિયાઓ ખરેખર એક વૈષ્ણવના દિવસને સાર્થક બનાવી શકે છે. ધ્યાનમાં સ્વરૂપનો બોધ થાય, સેવામાં ભાવ આવે, ભેટથી આસક્તિ દૂર થાય અને ગ્રંથપાઠથી જ્ઞાન વધે. ચોક્કસ. આ બધી જ વાતો અને વિશ્લેષણ પરથી એક વાત સ્પષ્ટ થાય છે કે ગુરુ પૂર્ણિમા માત્ર ગુરુદેવની છબી પર ફૂલ ચડાવવા પૂરતી સીમિત નથી. ફૂલ ચડાવવા એ બહુ જ સુંદર ભાવ છે, પણ તે માત્ર એક શરૂઆત છે. હા. સાચા અર્થમાં ગુરુ પૂર્ણિમા એ એક ઊંડા, આંતરિક પરિવર્તન અને સંકલ્પનો દિવસ છે. એવો સંકલ્પ જે આપણા જીવને પ્રભુ સાથે કાયમ માટે બાંધી રાખે. તમે એકદમ સાચા છો. બાહ્ય ક્રિયાઓ મહત્વની છે, પણ જો અંદરથી સંકલ્પ ન હોય તો તે માત્ર એક નિયમિત ક્રિયા બનીને રહી જાય છે. તેથી આ ગુરુ પૂર્ણિમાએ દરેક વૈષ્ણવે પોતાના હૃદયમાં એક બહુ જ સુંદર પ્રાર્થના અને સંકલ્પ લેવાની જરૂર છે. એ સંકલ્પ કેવો હોવો જોઈએ? દરેક વૈષ્ણવે પોતાના નિજ મંદિરમાં ઊભા રહીને પ્રભુ અને ગુરુદેવ સમક્ષ આ પ્રાર્થના કરવી જોઈએ કે હે શ્રી વલ્લભ, આપની અસીમ કૃપાથી જ મને શ્રી ઠાકોરજીની સેવા જેવું પરમ ધન મળ્યું છે. મારી બસ એ જ પ્રાર્થના છે કે મારા અંતરમાં આ સેવા પ્રત્યેનો ભાવ દિવસ રાત વધતો રહે. મારી જે ગુરુ પરંપરા છે તેના પ્રત્યે મારી શ્રદ્ધા પર્વત જેવી અડગ રહે અને ભવિષ્યમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, ભલે દુનિયાના ગમે તેવા પ્રવાહો મને ખેંચવાનો પ્રયાસ કરે, પણ હું આપના બતાવેલા આ પુષ્ટિ માર્ગથી અને મારી ગુરુઘરની રીતથી ક્યારે વિમુખ ન થાઉં. વાહ! જે શ્રી વલ્લભે આપણને આ બ્રહ્મ સંબંધ આપ્યો છે, પ્રભુની એવી મધુર શરણ બતાવી છે, તેમના શ્રીચરણોમાં આપણે સૌ કોટી કોટી વંદન કરીએ. વાહ! આ સંકલ્પનાના શબ્દો જ હૃદયને કેટલી શાંતિ અને સ્થિરતા આપે છે. દુનિયાના પ્રવાહો સામે અડગ રહેવાની આ જ તો સાચી તાકાત છે. આ અદ્ભુત અને ઊંડાણપૂર્વકના ભાવ સાથે જ આપણે આજના આપણા સત્સંગને પૂર્ણતા તરફ લઈ જઈએ છીએ. બિલકુલ. પૂર્ણ ભક્તિભાવ સાથે આપણે સૌ પ્રભુનો જયઘોષ કરીએ. શ્રી વલ્લભાધીશની જય, શ્રી ગોવર્ધનનાથજી મહારાજની જય. આપ સૌ ભગવદીય વૈષ્ણવોને પુષ્ટિપંથ તરફથી ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ બધાઈ. પ્રભુ અને ગુરુદેવની કૃપા આપ સૌના પરિવાર પર સદાય બની રહે. આ પુષ્ટિપંથ વિડીયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડીયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારા આગામી વિડીયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.